Hello everyone. Good morning. Here I am, Kalyani Trivedi, continuing the lecture of business communication. In previous lecture, we have discussed the syllabus, that there are 6 units in our syllabus. Then we have started the discussion of unit 1, that is about the introduction of communication, means meaning of communication, definition of communication, process of communication and objectives of communication. These 4 points are in our first unit. We have started or already discussed about introduction of communication. Communication shu chhe, kevi prakriya chhe, kai rite mahatvani chhe human being ni life ma, ane business ma kai rite upyogi chhe. એનું ડિસ્કશન આપણે ઓલરેડી કરી દીધું. દેન વી હેવ ગો ટુ ડેફિનેશન. ઘણા બધા રાઇટર્સ અને ક્રિટિક્સ દ્વારા અપાયેલી ડેફિનેશન્સનું પણ ડિસ્કશન આપણે કર્યું. એમાં પીટર લિટલ, વિલિયમ સ્કોટ, ઇસી અય્યર, ગેલરમેન, નૂટ્સ, સુનર એન્ડ વેન્કલ, ટેરી એન્ડ ફ્રેન્કલિન અને થિયો હાઇમેન. એઝ આઈ ઓલરેડી મેન્શન દેટ 2-3 કે 4 વધીને, નોટ મોર દેન 4 ડેફિનેશન્સ યાદ રાખવી ઇમ્પોર્ટન્ટ છે. આટલી બધી 8 છે તો આપણે 4 જે આપણને ઇઝી લાગે, જે આપણને સારી રીતે વર્ડ ટુ વર્ડ યાદ રહે અને આપણે એના દ્વારા કોમ્યુનિકેશનને એક્સપ્લેનેશન કરી શકીએ એના વાર પેપર, તો એવી 3, નોટ મોર દેન 4 યુ હેવ ટુ રિમેમ્બર. Then we have moved up to process of communication. So now we will discuss the process of communication. Communication ye prakriya kai rite thai chhe, kya thi start thai chhe ane kya sudhi puri thai ganai, jyare communication thayu ganai, kaya kaya pasha ho ema important chhe, kya thi start thai, beginning, middle and end, aki prakriya કયા કયા પાર્ટ્સ એમાં ઇમ્પોર્ટન્ટ છે, કયા કયા માધ્યમો, ધેટ વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ઇન ટુડેઝ લેક્ચર. ધ પ્રોસેસ ઓફ કોમ્યુનિકેશન. કોમ્યુનિકેશન હેઝ બીન ડિફાઇન્ડ એઝ ટ્રાન્સફરિંગ ઓફ અ થોટ ઓર આઈડિયા ફ્રોમ વન પર્સન ટુ અનધર પર્સન સો દેટ ઇટ કેન બી અન્ડરસ્ટુડ એન્ડ એક્ટેડ અપોન. કોમ્યુનિકેશન એવી પ્રક્રિયા છે કે એને એ રીતે ડિફાઇન કરી શકાય અને એ રીતે સમજાવી શકાય કે ટ્રાન્સફરિંગ ઓફ અ થોટ, કોઈ પણ આઈડિયા, થોટ, વિચારનું એક વ્યક્તિ દ્વારા બીજા વ્યક્તિમાં ટ્રાન્સફરિંગ, મોકલવું, ટ્રાન્સફર કરવું, સો ધેટ ઇટ કેન બી અન્ડરસ્ટુડ એન્ડ એક્ટેડ અપોન, સામેવાળી વ્યક્તિ સમજી શકે અને એના રિપ્લાય અને ફીડબેક આપે. કોમ્યુનિકેશનને આ રીતે સમજાવી શકાય કે જેમાં બે કે બધી વ્યક્તિઓ હોય, એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે પોતાનો આઈડિયા, ઇમોશન, થોટ જે પણ હોય એ બીજી વ્યક્તિ સુધી શેર કરે છે, એ અન્ડરસ્ટેન્ડ કરે છે અને એનો રિપ્લાય અથવા ફીડબેક આપે છે, એટલે કે કોમ્યુનિકેશન થયું ગણાય. ઇન ઓર્ડર ટુ ટ્રાન્સફર એન આઈડિયા વી હેવ ટુ યુઝ સિમ્બોલ્સ. આપણો આઈડિયા, આપણો વિચાર, આપણા ફિલિંગ્સ, કે આપણા માઇન્ડમાં જે પણ કંઈ ચાલતું હોય એ બીજા સાથે શેર કરવા માટે આપણે શું કરીએ છીએ, વી હેવ ટુ યુઝ સિમ્બોલ્સ. સિમ્બોલ્સ એટલે કે એમાં શું આવે છે, તો કે વર્ડ્સ, શબ્દો, સાઇન્સ. મોબાઈલમાં આપણે યુઝ કરતા હોય તો આપણે ઇમોશી સેન્ડ કરતા હોય છે, એ સિમ્બોલ છે, સાઇન છે, એક નિશાનીઓ છે. પિક્ચર્સ, ફોટોસ દ્વારા પણ, પિક્ચર્સ એટલે ફોટોગ્રાફ્સ, દ્વારા પણ, ચિત્રો દ્વારા પણ અને સાઉન્ડ, અવાજ દ્વારા પણ કોમ્યુનિકેશન થઈ શકે છે. વિચ સ્ટેન્ડ ફોર ધ આઈડિયા. આપણા આઈડિયાને આપણે કોઈ પણ રીતે શેર કરી શકીએ, આપણે કોઈ પિક્ચર દ્વારા, કોઈ ચિત્ર દ્વારા, બોલીને, શબ્દો દ્વારા, અવાજ દ્વારા અને નિશાનીઓ દ્વારા. આ 4 સિમ્બોલ્સ છે જેના દ્વારા આપણે આપણા આઈડિયાને એક વ્યક્તિથી બીજી વ્યક્તિ દ્વારા, બીજી વ્યક્તિ સુધી આપણા આઈડિયા, ઇમોશન, ફિલિંગ્સને શેર કરી શકીએ
છીએ કે જે ઇઝીલી એ સમજી શકે. અન્ડરસ્ટેન્ડિંગ ઇઝ મસ્ટ ઇન ધ પ્રોસેસ ઓફ કોમ્યુનિકેશન. એ સામેવાળી વ્યક્તિને સમજાવવું અને એક્ટેડ અપોન એટલે કે એનો રિપ્લાય અથવા ફીડબેક આપવો એ મહત્વની બાબત છે. ફરીથી અહીંયા પીટર લિટલની ડેફિનેશન્સનું મેન્શનિંગ છે. એટલે પીટર લિટલની ડેફિનેશન ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ છે એટલે કે યાદ રાખી લેવી. એન્ડ ઇટ ઇઝ ઇઝી ટુ રિમેમ્બર એન્ડ ધેટ ઇઝ વેરી એપ્રોપ્રિએટ ટુ અન્ડરસ્ટેન્ડ વોટ ઇઝ કોમ્યુનિકેશન, ટુ એલાબોરેટ ધ મીનિંગ ઓફ કોમ્યુનિકેશન. પીટર લિટલ્સ ડેફિનેશન ઓફ કોમ્યુનિકેશન ઇઝ વેરી કોમ્પ્રિહેન્સિવ. એ શું કહે છે ફરી પીટર લિટલ ડેફિનેશન? કોમ્યુનિકેશન ઇઝ અ પ્રોસેસ બાય વિચ ઇન્ફોર્મેશન ઇઝ પાસ્ડ બિટવીન ઇન્ડિવિડ્યુઅલ ઓર ઓર્ગેનાઇઝેશન્સ બાય મીન્સ ઓફ પ્રીવિયસલી એગ્રીડ સિમ્બોલ્સ. પ્રીવિયસલી એગ્રીડ સિમ્બોલ્સ એટલે કે સેમ લેંગ્વેજ. પ્રીવિયસલી એગ્રીડ, ખબર છે કે એમને ગુજરાતી ભાષા આવડે છે, મને પણ આવડે છે, એ ગુજરાતના છે, હું પણ ગુજરાતની છું. પ્રીવિયસલી એગ્રીડ ખબર જ છે આપણને, તો આપણે ગુજરાતીમાં વાત કરશું, આઈડિયા શેર કરશું, તો એ સમજશે અને એનો રિપ્લાય આપશે, ફીડબેક આપશે. એટલે કે કોમ્યુનિકેશન છે એ કેવી પ્રોસેસ છે કે જેમાં ઇન્ફોર્મેશન બે થી વધુ વ્યક્તિ ઓર્ગેનાઇઝેશનમાં કોઈ એક વ્યક્તિ બીજી વ્યક્તિને કે ગ્રુપ ઓફ પીપલ ઇન્ફોર્મેશન શેર થાય છે. અને કેના દ્વારા? તો કે પ્રીવિયસલી એગ્રીડ સિમ્બોલ્સ સેમ લેંગ્વેજમાં, જે સામેવાળો સમજી શકે અને રિપ્લાય આપી શકે. શેરિંગ હાઈ છે એને કહેવાય કોમ્યુનિકેશન. દેટ ઇઝ ઓલ અબાઉટ પીટર લિટલ્સ ડેફિનેશન ધેટ વી હેવ ઓલરેડી ડિસ્કસ્ડ ઇન અર્લિયર લેક્ચર. ધ નેક્સ્ટ પર્સન, ધ પર્સન હુ ફીલ્સ ધ નીડ ઓફ કોમ્યુનિકેશન ઇઝ એટ ધ સેન્ટર ઓફ ધીસ કોમ્યુનિકેશન પ્રોસેસ. કોમ્યુનિટી પ્રક્રિયામાં, કોમ્યુનિકેશનની પ્રક્રિયામાં સૌથી મહત્વનું શું છે? સેન્ટર શું છે? સેન્ટ્રલમાં, મધ્યબિંદુમાં મુખ્ય શું છે? તો કે ધ પર્સન હુ ફીલ્સ ધ નીડ ફોર કોમ્યુનિકેશન. કોઈ એક વ્યક્તિ તો જોશે ને વાત કરવા માટે, કે જે પોતાના મનમાં આઈડિયા, પોતાના ઇમોશન કે ફિલિંગ આવશે એ બીજી વ્યક્તિ સુધી શેર કરવા છે. મને એમ થાય કે મારે કોઈ સાથે કોમ્યુનિકેશન કરવું છે. તો એ ફર્સ્ટ પર્સન જે હું છું, જેને કહેવાય સેન્ડર ઓર ટ્રાન્સમીટર. હું અહીંથી ઇન્ફોર્મેશન ટ્રાન્સફર કરું છું એક વ્યક્તિથી બીજી વ્યક્તિ સુધી કે ગ્રુપ ઓફ પીપલ સુધી, તો હું છું સેન્ડર અથવા તો કહી શકાય ટ્રાન્સમીટર, જે મેસેજને, ઇન્ફોર્મેશનને ટ્રાન્સફર કરે છે. એટલે પહેલી વ્યક્તિ હું છું એ છે, મને કહેવાય સેન્ડર અથવા તો ટ્રાન્સમીટર. જેમ કે ફોર એક્ઝામ્પલ, અત્યારે હું આ બિઝનેસ કોમ્યુનિકેશનની ઇન્ફોર્મેશનને શબ્દોનું વર્ડ્સ દ્વારા અને પ્રેઝન્ટેશન દ્વારા તમને મારા આઈડિયાઝ, ઇમોશન્સ જે મને આ બિઝનેસ કોમ્યુનિકેશન વિશે સમજાય છે, મારી અન્ડરસ્ટેન્ડિંગ અને તમને સમજાય એ ભાષામાં હું મારા શબ્દોનું તમારા સુધી ટ્રાન્સફર કરું છું. મારા ફિલિંગ્સ, મારા ઇમોશન્સ, મારા આઈડિયાઝ, મારા થોટ્સનું હું શબ્દો દ્વારા તમારામાં ટ્રાન્સફર કરું છું. દેટ ઇઝ ધ મેઇન, સેન્ટ્રલ અને મુખ્ય ભાગ ભજવે, કેન્દ્ર બિંદુ છે, કે જે એક વ્યક્તિ હોવું જોઈએ કે જે માહિતી સેન્ડ કરવાવાળું હોવું જોઈએ, જેને એમ થાય કોમ્યુનિકેશન કરવું છે, તો એ સ્ટાર્ટઅપ કરવાવાળું સેન્ડર અને ટ્રાન્સમીટર. કોમ્યુનિકેશન ઓલવેઝ હેઝ અ પર્પઝ, એક વાત, હેતુ. કોમ્યુનિકેશન ઓલવેઝ હેવ અ પર્પઝ. કોમ્યુનિકેશન માટે ઓલવેઝ, વાતચીત કરવા માટે કંઈક હેતુ તો જોઈએ ને. શેર કરવું છે, કંઈ પ્રશ્ન પૂછવો છે, કંઈ માહિતી મેળવવી છે, કંઈક શીખવું છે, કંઈક શીખડાવવું છે. એટલે કંઈ પણ વસ્તુ હોય કોમ્યુનિકેશન માટે શું છે? ઓલવેઝ હેવ અ પર્પઝ. કંઈક હેતુ દ્વારા કોમ્યુનિકેશન કરવામાં આવે છે, હેતુ માટે, ફોર પર્પઝ. કોમ્યુનિકેશન ઇઝ મીન ટુ ગેટ થિંગ્સ ડન ઓર ટુ મેક સમવન ફીલ ઇન સર્ટેન વે. અથવા તો કંઈ પણ કાર્ય કરવા માટે પણ, કે મારે આને કહું તો હું એ મને હેલ્પ કરશે, કોઈ કાર્ય કરવા માટે, કોઈને પોતાની ફિલિંગ શેર કરવા માટે એનો ઉપયોગ થાય છે. ધ પર્સન હુ રિયલાઇઝિસ ધ નીડ ફોર કોમ્યુનિકેશન પુટ્સ ધ થોટ ઇન ટુ વર્ડ્સ ઓર રાધર સિમ્બોલ વિચ કેન અન્ડરસ્ટુડ બાય અનધર પર્સન. જે વ્યક્તિને એમ થાય છે કે મારે કોમ્યુનિકેશન કરવું છે, પોતાના આઈડિયાઝ, થોટ્સ અને ઇમોશન્સ નું શબ્દોમાં રૂપાંતર કરીને બીજી વ્યક્તિ સુધી શેર કરશે, કે જે બીજી વ્યક્તિ એ વાત સમજી શકે, એવી ભાષા, એવા સિમ્બોલ્સ, એવા ચિત્રો યુઝ કરીને એ પોતાની વાત બીજી વ્યક્તિ સુધી રજૂ કરશે, શેર કરશે, ટ્રાન્સફર કરશે, જેને કહેવાય છે સેન્ડર અને
transmitter. It's the first step in the process of communication. A first step છે. કોઈ ભી વ્યક્તિ ને પોતાને એમ થાય કોમ્યુનિકેશન કરવું છે, પછી એ પોતાના આઈડિયા, ઇમોશન ઓર થોટ્સ એ શબ્દોમાં કે પિક્ચર કે સિમ્બોલ્સ દ્વારા બીજી વ્યક્તિ જે સમજી શકે એની સાથે એની પાસે ટ્રાન્સફર કરવાનું વિચારે છે. તો એ ફર્સ્ટ સ્ટેપ છે કે કોઈ સેન્ડર હોવું જોઈએ જેની પાસે આઈડિયા, ઇમોશન્સ, ફિલિંગ કોઈ પણ સિમ્બોલ્સમાં રૂપાંતર કરીને સામેવાળી વ્યક્તિ સમજી શકે એવી ભાષામાં શેર કરવા માટે શેર કરવી હોય, એટલે કે ફર્સ્ટ સ્ટેપ, એના માટે સેન્ડર હોવું જરૂરી છે, એટલે કે ફર્સ્ટ સ્ટેપ છે. ફર્સ્ટ ઓફ ફાઇન્ડિંગ આઉટ સિલેક્ટિંગ સ્યુટેબલ વર્ડ્સ ફોર થોટ ઇઝ નોન એઝ એન્કોડિંગ. હવે હું કયા માધ્યમ દ્વારા, મને ખબર પડી કે મારે કોમ્યુનિકેશન કરવું છે, મારે બિઝનેસ કોમ્યુનિકેશન સમજાવવું છે, આઈ હેવ ટુ ટીચ ધીસ પેપર, તો હું શું કરીશ? એ વાંચીશ ને આઈડિયાઝ મારા મગજમાં કઈ રીતે એ રીતે એક્સપ્લેન કરું કે સામેવાળી વ્યક્તિને, મારા સ્ટુડન્ટ્સને ઇઝીલી સમજાઈ જાય, એ લોકો ઇઝીલી સમજી શકે અને રિપ્લાય, ફીડબેક આપી શકે. એ પ્રોસેસને કહેવાય એન્કોડિંગ, એટલે સાંકેતિક. જે હું નક્કી કરું છું કે મારા શબ્દો દ્વારા કેવું છે, મારા આ લેંગ્વેજમાં કેવું છે, મારા ઉદાહરણો આપીને કેવું છે, મારા માઇન્ડમાં હું એના શું કહેવાય એનો એક આલેખ બનાવીશ કે ભાઈ હું, હા હું આ રીતે એ લોકોને સમજાવીશ. હું એક ડ્રાફ્ટ બનાવીશ કે હા, મારે જે મારા આઈડિયા, ઇમોશન્સ, થોટ્સ શેર કરવા છે, હું આ રીતે આ શબ્દોમાં, આ ભાષામાં, આ રીતે આવા એક્ઝામ્પલ્સ આપીને કે જેવા એ લોકો સમજી શકે, એ લોકોને ઇઝીલી સમજાઈ જાય આ બાબત. તો એને એ પ્રોસેસને કહેવાય છે એન્કોડિંગ, સંકેતોમાં રૂપાંતર કરવું. જે મારા આઈડિયા, ઇમોશન્સ મારે શેર કરવા છે, એને એક ભાષા, એક લેંગ્વેજ, એક બોલીમાં હું ડ્રાફ્ટ બનાવીશ કે હવે હા, હું આ રીતે એને શેર કરીશ. જેમ તમારે કોઈ બી ક્લાસમાં ક્વેશ્ચન હોય તો તમે લોકો શું પહેલાં મગજમાં આઈડિયા બનાવો કે મારા મેડમને આ પૂછવું છે, કઈ રીતે પૂછવું, કેમ પૂછવું, એ તમારા મગજમાં એ પ્રક્રિયા ચાલતી હોય કે મારે કઈ રીતે. પછી તમે નક્કી કરો કે હા, મેડમને કહું કે આ ક્વેશ્ચનમાં મને આ ડિફિકલ્ટી છે, મને નથી સમજાતું. એ તમે એ ભાષામાં, એ તમારી મનસ્થિતિ કે તમારો જે પ્રોબ્લેમ છે એનું એક લેંગ્વેજમાં રૂપાંતર કરશો અને પછી આઈડિયાને મારી સાથે શબ્દો દ્વારા શેર કરો છો. એટલે એને કહેવાય સાંકેતિક ભાષામાં તમે એને રૂપાંતર કર્યું કે જે ભાષા મને સમજાય છે, હું અન્ડરસ્ટેન્ડ કરી શકું છું, એને કહેવાય એન્કોડિંગ. ઇટ ઇઝ ફોલોડ બાય ધ સિલેક્શન ઓફ ચેનલ ઓર મીડિયમ. હવે તમે મને નક્કી લીધું કે તમારે મેડમને આ ક્વેશ્ચન પૂછવો છે, તો હવે તમે કઈ રીતે પૂછશો? રૂબરૂમાં પૂછશો, ક્લાસમાં વચ્ચે પૂછશો, કે બહાર નીકળું પછી પૂછશો? તમે લખીને આપ્યો છો, મેડમ મને આ ક્વેશ્ચન છે, આ ડિફિકલ્ટી છે, કયા માધ્યમ દ્વારા તમે એ માહિતીને, એ ચેનલ કયા માધ્યમ દ્વારા તમે એ માહિતી મને મોકલો છો? લખીને, બોલીને, રૂબરૂમાં, મેસેજમાં કે કોલમાં પૂછો છો, ફોન કરીને, કઈ રીતે? દેટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. પહેલાં મને મગજમાં થોટ આવ્યો કે મારે મેડમને પૂછવું છે, દેટ ઇઝ ફર્સ્ટ સ્ટેપ. પછી એ માહિતીનું મેં શબ્દોમાં એન્કોડિંગ કર્યું કે મારે આ રીતે આ લેંગ્વેજમાં મેડમને પૂછવું છે, એટલે ફર્સ્ટ પ્રોસેસ. અને પછી કયા માધ્યમ દ્વારા એ માહિતી હું બીજા વ્યક્તિ સુધી પહોંચાડીશ, દેટ ઇઝ ચેનલ ઓર મીડિયમ. જનરલી ઇટ ઇઝ બિલીવ દેટ વર્ડ્સ ઇન ધ મીડિયમ એન્ડ ચેનલ આર એક્ઝેક્ટલી સિનોનિમ. મીડિયમ અને ચેનલ એક જ વસ્તુ છે, બટ ઇન સમ કેસીસ ધે આર ક્લિયરલી ડિફરન્ટ. પણ એ ઘણી બધી રીતે સેમ પણ છે અને ઘણી બધી રીતે બંને શબ્દો અલગ છે. ફોર એક્ઝામ્પલ, અ લેટર ઇઝ અ મીડિયમ એન્ડ મેઇલ સર્વિસ ઇઝ અ ચેનલ. પત્ર, મારે પત્ર દ્વારા માહિતી મોકલી છે, પત્ર હું લખીને આપું, લખીને કાગળમાં આપીને હું મેડમને સેન્ડ કરું કે પછી મેઇલ દ્વારા, તો પત્ર છે એ શું છે? લેટર ઇઝ અ મીડિયમ, માધ્યમ છે. ને ચેનલ કઈ છે? તો કે મેઇલ દ્વારા એ પત્રને હું બીજી વ્યક્તિ સુધી શેર કરું છું. સિમિલરલી સ્પીચ ઇઝ અ મીડિયમ એન્ડ ધ એર વિચ કેરીઝ ધ સાઉન્ડ્સ ટુ ધ લિસનર ઇઝ ચેનલ. સ્પીચ એટલે કે બોલીને શેર કરવું એક માધ્યમ છે, અને જે હવા અને સાઉન્ડ્સ દ્વારા એ મારા વાક્યો સામેની વ્યક્તિ સુધી, એના કાન સુધી એ વસ્તુ સંભળાય છે, એ છે ચેનલ. When these two steps are over, હવે આ પ્રક્રિયા પૂરી થઈ ગઈ કે મેં મારા આઈડિયાઝ, ઇમોશન્સ, મારે મારા મેમને પૂછવું છે, મેં લેંગ્વેજને કયા માધ્યમથી, તો બોલીને મારા મેડમ સુધી મારે શેર કરવી છે. પછી when the two steps are over, the communication process reaches halfway, હજુ તો હજી અડધી જ પહોંચી છે. હવે the person who carries out this procedure of encoding his message and selecting medium channel known as a transmitter, જે માણસ કોમ્યુનિકેશન કરે છે, મેં પહેલાં જ કીધું
મારા મેઝિનમાં થોડું રહ્યું, મારે કોમ્યુનિકેશન કરવું છે, મારા મેડમને પૂછવું છે, તો હું કહેવાઉં માહિતીને સેન્ડ કરવાવાળું અથવા તો ટ્રાન્સફોર્મ કરવાવાળું ટ્રાન્સમીટર ઓર કોમ્યુનિકેટર કે જે કોમ્યુનિકેશન કરવા માગે છે. વેન ધ મેસેજ રીચીસ ધ અધર પર્સન હુ ઇઝ એક્સપેક્ટેડ ટુ રિસીવ ધ મેસેજ, ધ ડીકોડ્સ ધ મેસેજ. હવે હું જે માહિતી સામેવાળીને કહું છું એના કાનથી સાંભળે છે, સમજે છે અને એનો રિપ્લાય અથવા ફીડબેક આપે છે. તો એ પર્સનને કહેવાય છે ધ ડીકોડ્સ મેસેજ. ડીકોડ એટલે કે કોઈ બી સંકેતિક જે મેસેજ એને મેં ભાષા કીધી છે એ સમજે, એના માઇન્ડમાં સાંભળે, સમજે અને પ્રત્યુત્તર આપે. એ પ્રક્રિયાને કહેવાય છે ડીકોડિંગ ધ મેસેજ. ઇઝ નોન એઝ અ રિસીવર. હું જે મેસેજ મોકલું છું તો હું છું ટ્રાન્સમીટર અને એ મેસેજ રિસીવ કરે છે તો એને કહેવાય છે રિસીવર. હું મારા આઈડિયા, ઇમોશન્સ, ફિલિંગ્સને માઇન્ડમાં કઈ રીતે સામેવાળી વ્યક્તિને શેર કરવા એનું એક માળખું બનાવું છું તો એને કહેવાય એન્કોડિંગ ધ મેસેજ. અને એ સામેવાળી વ્યક્તિ સાંભળે છે, સમજે છે અને અન્ડરસ્ટેન્ડ કરે છે અને સામેવાળી એની વ્યક્તિને કેમ રિપ્લાય આપવું એના માઇન્ડમાં જે થોટ પ્રોસેસ ચાલુ થાય છે એને કહેવાય ડીકોડિંગ. ઇટ ઇઝ ઓલ અબાઉટ કોમ્યુનિકેશન પ્રોસેસ. આઈડિયા કે ઇમોશન્સ હોવા જરૂરી છે જે એક વ્યક્તિ બીજી વ્યક્તિમાં ટ્રાન્સફોર્મ કરે છે એટલે એને કહેવાય છે ટ્રાન્સમીટર. પછી મેસેજ, કયો મેસેજ, માહિતી તો હોવી જોઈએ ને. કોમ્યુનિકેશન હેઝ ઓલવેઝ અ પર્પઝ. કોમ્યુનિકેશન કંઈક હેતુથી થાય છે તો મારે કયો મેસેજ, કઈ વાત શેર કરવી છે તો મેસેજ પણ ઇમ્પોર્ટન્ટ છે. પછી માધ્યમ, કયા માધ્યમ દ્વારા હું મોકલીશ, બોલીને, રૂબરૂમાં, મેસેજમાં, ફોનમાં, કઈ રીતે મારી માહિતી હું કયા ચેનલ, કયા માધ્યમ દ્વારા હું માહિતી સેન્ડ કરીશ. અને જે રિસીવ કરે છે એને કહેવાય છે રિસીવર અથવા તો રિસીવર કહેવાય છે. અને ડીકોડિંગની પ્રોસેસ એ જે આપણે ઇન્ફોર્મેશન સેન્ડ કરી છે એ સાંભળે છે, અન્ડરસ્ટેન્ડ કરે છે, એ પ્રોસેસને કહેવાય છે ડીકોડિંગ. અને આપણે છે આપણા આઈડિયાઝને ભાષામાં આગળ રૂપાંતર કરીને આપણે બીજાને શેર કરીએ છીએ એને કહેવાય છે એન્કોડિંગ. અને આઈડિયા કે જે સામેવાળો વ્યક્તિ એ જ આપણે શેર કરેલો આઈડિયા સમજે છે અને રિપ્લાય આપે છે એને કહેવાય રિસીવર. ઇઝ ઓલ અબાઉટ ધ કોમ્યુનિકેશન પ્રોસેસ. ઇફ ધ ટ્રાન્સમીટર એન્ડ ધ રિસીવર હેવ અ કોમન ફિલ્ડ ઓફ એક્સપિરિયન્સ, ધ આર વિલ અન્ડરસ્ટેન્ડ ધ મેસેજ મોર ઇઝીલી ઇન ધ વે ધેટ ટ્રાન્સમીટર વોન્ટ્સ. જો ભાઈ કોમન લેંગ્વેજ, બેની લેંગ્વેજ કોમન છે, બે એક જ વાતાવરણમાંથી ઉછરેલું, એક જ સ્કૂલમાં ભણેલા, એક જ સોસાયટીમાં રહેલા માણસો હશે તો એ ઇઝીલી એકબીજાની વાત એકબીજા શેર કરી શકશે, સમજી શકશે અને રિપ્લાય મેળવી શકશે. કોમન ફિલ્ડ ઓફ એક્સપિરિયન્સ, એક જ સાથે અનુભવ, એક જ સ્કૂલમાં, એક જ સાથે, એક સાથે હશે તો એ સમજી શકશે એકબીજાને. જેમ આપણે આપણા ફ્રેન્ડને, કેમ કે બાળપણથી આપણે લોકો સાથે હોય છે, સ્કૂલમાં સાથે, કોલેજમાં સાથે, તો આપણે એકબીજાને સમજી શકીએ છીએ. આપણે કોમન લેંગ્વેજ શેર કરીએ છીએ અને આપણે એકબીજાના આઈડિયા, ઇમોશન્સ સમજી શકીએ છીએ અને રિપ્લાય આપી અને કોમ્યુનિકેશન કરી શકીએ છીએ. કોમ્યુનિકેશન પ્રોસેસ વિલ ટેક પ્લેસ ઓનલી ઇફ આર એન્ડ ટી ટેક એક્ટિવ પાર્ટ ઇન ઇટ. શું છે રિસીવર અને ટ્રાન્સમીટર, એમાં એક્ટિવ પાર્ટ. એક બોલે ને બીજું સાંભળે તો એને કોમ્યુનિકેશન થયું ન ગણાય. પહેલું માહિતી શેર કરે, બીજું સાંભળે અને રિપ્લાય આપે, પાછું બીજું બોલે, એટલે બેયનું ઇમ્પોર્ટન્સ છે. પછી રિસીવર હોય કે ટ્રાન્સમીટર, બંને એ બોલવું જરૂરી છે, એક્ટિવ પાર્ટ. એક બોલશે ને બીજું સાંભળશે તો એ લેક્ચર બનશે, કોમ્યુનિકેશનની પ્રોસેસ થઈ નહીં ગણાય. બંને બોલશે, બંને એકબીજાના આઈડિયા, ઇમોશન સાંભળી, શેર કરી અને રિપ્લાય આપશે, ફીડબેક આપશે, વાત શેર કરશે, ત્યારે જ એક્ટિવ લિસનર હશે, એક્ટિવ પાર્ટ એમાં ભજવતા હશે, તો જ એ કોમ્યુનિકેશનની પ્રોસેસ પૂરી થઈ ગણાશે. હિયર ધીસ ઓલ અબાઉટ ધ પ્રોસેસ ઓફ કોમ્યુનિકેશન. આઈ એમ એન્ડિંગ ધીસ, બટ બિફોર દેટ ધ ટોપિક આપણા સિલેબસમાં નથી, છતાં કોમ્યુનિકેશનના બેઝિક એલિમેન્ટ કયા કયા છે આપણે જસ્ટ જાણી લઈએ. ફોર જસ્ટ ઇન્ફોર્મેશન, સેન્ડર એટલે કે જે માહિતી સેન્ડ કરે છે, રિસીવર એક હોવું પણ જરૂરી છે. મેસેજ કે કઈ માહિતી આપણે શેર કરવી છે, મીડિયમ કયા માધ્યમ દ્વારા હું શેર કરું, અને ફીડબેક એટલે કે રિપ્લાય. આ બધી વસ્તુ બેઝિક છે, કોમ્યુનિકેશન માટે જરૂરી છે. આ ન હોય તો એ વસ્તુ, કોમ્યુનિકેશનની પ્રોસેસ પૂરી થઈ ગણાય નહીં. એક માહિતી સેન્ડ કરવાવાળું એને કહેવાય સેન્ડર, બીજું રિસીવ કરવાવાળું એને કહેવાય રિસીવર. પછી કોઈ પણ મેસેજ જે આપણે સેન્ડ કરીએ છીએ, કોઈ માહિતી એને કહેવાય મેસેજ,
કયા માધ્યમ દ્વારા આપણે શેર કરીએ છીએ, બોલીને, લખીને, ફોન પર, ટેક્સ્ટ મેસેજમાં, ઈમેલ દ્વારા, વિડીયો કોલ દ્વારા, રૂબરૂમાં, એને કહેવાય એ માધ્યમ જેના દ્વારા આપણે આપણી ઇન્ફોર્મેશનને શેર કરીએ છીએ અને પછી સાંભળીને સામેવાળી વ્યક્તિ ફીડબેક આપે, રિપ્લાય આપે, ત્યારે જ આ કોમ્યુનિકેશનની પ્રોસેસ પૂરી થઈ ગણાય. એટલે આટલા બધા બેઝિક એલિમેન્ટ્સ છે કોમ્યુનિકેશન માટે. ધીસ ઇઝ ઓલ અબાઉટ ટુડેઝ લેક્ચર. થેન્ક યુ ફોર ધ લિસનિંગ. હેવ અ નાઇસ ડે.